જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિષય છે ગણિત। ઓગસ્ટ મહિનાની બુકમાં પેજ નંબર 18 ઉપર આપણે જોઈએ શું કરવાનું છે તો કે પુનરાવર્તન એટલે ટપકા જોડી અંક પૂર્ણ કરો અને લખો। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા અંક આપેલા છે, બાજુમાં ટપકાવાળા પણ આપેલા છે અને એની બાજુમાં ખાલી ખાના પણ આપેલા છે। તો આપણે પહેલાં બોલવાનું છે, ઘૂંટવાનું છે અને ખાલી ખાનામાં લખવાનું છે। ચલો, એકડે એક બોલતા જઈશું ને ઘૂંટતા જઈશું। એકડે એક, હવે ખાલી ખાના આપેલા છે એમાં લખવાનું છે એકડે એક, એકડે એક, એકડે એક, એકડે એક। એવી જ રીતે હવે લખવાનું છે બગડે બે, બગડે બે, બગડે બે, બગડે બે, બગડે બે, બગડે બે, બગડે બે। હવે ત્યાર પછી શું આવે તો કે તગડે ત્રણ, તગડે ત્રણ, તગડે ત્રણ, તગડે ત્રણ, તગડે ત્રણ, તગડે ત્રણ। હવે ત્રગડે ત્રણ પછી શું આવે કે ચોગડે ચાર, ચોગડે ચાર, ચોગડે ચાર, ચોગડે ચાર, ચોગડે ચાર, ચોગડે ચાર। ચોગડે ચાર પછી શું આવશે તો કે પાંચડે પાંચ, પાંચડે પાંચ, પાંચડે પાંચ, પાંચડે પાંચ, પાંચડે પાંચ, પાંચડે પાંચ। વિદ્યાર્થી મિત્રો હવે આપણે એકડે એકથી પાંચડે પાંચ સુધીનું પુનરાવર્તન કર્યું છે। હવે શું છે તો કે ચિત્ર ગણો અને સાચા અંક સાથે જોડો। અહીંયા ચિત્ર આપેલા છે અને બાજુમાં અંક આપેલા છે, તો આપણે આ ચિત્ર ગણવાના છે। તો ગણીશું કેટલા છે તો કે 1, 2 અને 3। તો આપણે એને તગડે 3 સાથે જોડીશું, એટલે તમારે સ્કેલની મદદથી સીધી લાઈન થાય એવી રીતે જોડવાના છે, આવી રીતે। હવે અહીંયા ચિત્ર ગણીશું કેટલા છે તો કે 1 અને 2। તો બગડે 2 ક્યાં છે તો અહીંયા, તો એને આપણે બગડે 2 સાથે જોડીશું। તમારે વિદ્યાર્થી મિત્રો સ્કેલનો ઉપયોગ કરવાનો છે જેથી કરીને લાઈન સીધી થાય। હવે અહીંયા કેટલા ચિત્ર આપેલા છે તો 1, તો આપણે આને એકડે એક સાથે જોડીશું। હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા ચિત્ર આપેલા છે તો કે 1, 2, 3 અને 4। તો ચોગડે 4 ક્યાં છે તો અહીંયા, તો આપણે એને ચોગડે 4 સાથે જોડીશું। તમે વિદ્યાર્થી મિત્રો સ્કેલનો ઉપયોગ કરજો એટલે સીધી લાઈન થાય। વિદ્યાર્થી મિત્રો પેજ નંબર 18 આપણે પૂરું કર્યું છે અને પેજ નંબર 19 ઉપર આપણે જોઈએ શું કરવાનું છે તો પુનરાવર્તન। એવી જ રીતે જેવી રીતે આપણે પેજ નંબર 18 ઉપર કર્યું 1 થી 5 અંકનું પુનરાવર્તન, એવી રીતે તમારે બોલી બોલીને ઘૂંટતું જવાનું છે અને લખતું જવાનું છે। અને પછી શું છે સરખા અંક જોડો, એટલે અહીંયા અંક આપેલા છે અને બાજુમાં પણ આપેલા છે, તો બંને એક સરખા હોય તેને સ્કેલની મદદથી તમારે જોડવાના છે। તો વિદ્યાર્થી મિત્રો પેજ નંબર 18 મેં જેવી રીતે કર્યું છે એવી જ રીતે તમારે પેજ નંબર 19 ઓગસ્ટ મહિનાની બુકમાં ઘરે પૂરું કરવાનું છે। સૌને જય શ્રી કૃષ્ણ।